મિત્રો સ્વાગત છે તમારા અમારા યુટ્યુબ ચેનલમાં। મિત્રો આજે તલાટી ક્રમ મંત્રી, જુનિયર ક્લાર્ક, બિન સચિવાલય ક્લાર્ક એક્ઝામનો સિલેબસ છે 2020 એના વિશે આપણે ચર્ચા કરીએ। એ પહેલાં મિત્રો તમને વિનંતી કે વિડીયો અંત સુધી જુઓ। મિત્રો કોઈ પણ એક્ઝામ હોય તો એને ક્લિયર કરવા માટે આપણે એમનો અભ્યાસક્રમનો સંપૂર્ણ અભ્યાસ કરવો જરૂરી હોય છે। તો એમાં જોઈએ તો સામાન્ય જ્ઞાન 50 ગુણ છે, જેમાં ઇતિહાસ, કલા, સંસ્કૃતિ અને કરંટ અફેરનો સમાવેશ થતો હોય છે। એના ગુણ છે 50। બીજો ટોપિક જોઈએ તો મિત્રો ગુજરાતી સાહિત્ય અને વ્યાકરણ, જે 20 ગુણનો હોય છે। ત્રીજો ટોપિક જોઈએ મિત્રો અંગ્રેજી ગ્રામર, જે 20 ગુણનો આપણે જોઈએ કે એ રોકડિયા માર્ક્સ તરીકે પણ ઓળખાય છે। ચોથો જોઈએ તો ગણિત અને રીઝનિંગ 10 ગુણનો હોય છે। આમ જોઈએ તો મિત્રો બધા જ મળે અને 100 ગુણનો એક પેપર હોય છે। હવે મિત્રો આગળ જોઈએ તો સચિવાલય અને બિન સચિવાલય ક્લાર્કનો અભ્યાસક્રમ છે, એના વિશે જોઈએ તો એનો અભ્યાસ ઘણો લાંબો છે, પણ ટૂંકમાં જોઈએ તો ગુજરાતી વ્યાકરણ 25 ગુણ, ગુજરાતનો ઇતિહાસ અને સંસ્કૃતિ 25 ગુણ, અંગ્રેજી વ્યાકરણ 25 ગુણ, કરંટ અફેર, સામાન્ય વિજ્ઞાન, એપ્ટિટ્યૂડ, ક્વોન્ટિટેટિવ 50 ગુણ, કમ્પ્યુટર થિયરી 25 ગુણ, બંધારણ અને જાહેર વહીવટ એ 50 ગુણનો હોય છે। તો મિત્રો બંધારણ અને જાહેર વહીવટ જે છે એ સૌથી વધુ ગુણાંક ધરાવતો એક ટોપિક છે, તો એને આપણે વધારેમાં વધારે અભ્યાસ કરીએ તો ઉત્તમ ગુણ મેળવી શકીએ છીએ। એ જ રીતે જોઈએ તો કોમ્પ્યુટર થિયરી છે, અંગ્રેજી વ્યાકરણ પણ રોકડિયા ગુણ તરીકે લઈ શકીએ। એ બધાનો કુલ મળી અને ટોટલ જોઈએ તો 200 ગુણનો એ પેપર હોય છે, અને એ આપણે એમાંથી ક્વોલિફાઈડ થતાં કમ્પ્યુટરની પ્રેક્ટિકલ પરીક્ષા લેવામાં આવે છે અને એમાં આપણે ક્વોલિફાઈડ થતા હોય છીએ। તો કોમ્પ્યુટરનો જે અભ્યાસક્રમ છે એનો આપણે પછી ચર્ચા કરીશું, પણ મિત્રો આવા જ અન્ય વિડીયો જોવા માટે અમારી ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરો।